બાળકો, ગુજરાતીમાં દીર્ઘ ઉવાળા શબ્દોનું વાંચન કરીશું. ઊન, કૂપ, ગુડ, ચૂર, છૂટ, જૂન, ઝૂમ, ટૂંક, ડૂલ, થૂલી, દૂત, ધૂની, નૂર, પૂંજા, ફૂલ, બૂમ, મૂછ, દૂધી, ગુણ, ઉચક, કુકરી, ખુરપી, ગુગળ, ઘૂઘરી, ચૂરણ, ઝૂલણા, ડૂમચી, તૂતક, દુપટ, નૂતન, પૂનમ, ભૂચર, દૂષિત, કુકર, ઉજમ, ઘૂમટ, પૂરણ, દૂરગામી, દૂરબીન, ધૂપદાન, પૂજાપાઠ, ફૂલવાડી, ભૂતકાળ, મુકભાવ, છૂટછાટ, પૂરપાટ, ભૂરચના, ધૂળધાણી, ગુણપાઠ, ફૂલમાલ, ખૂબીદાર, છુપાછુપ, જૂથવાદ, તૂટફાટ, મૂળ કારણ, ખૂબસૂરતી, ચૂડાકરણ, છૂત અછૂત, મુકવાંચન, ઝૂલણહાર. હવે આ શબ્દોનું વાંચન અને લેખન કરશો.